માંડવીના રમણીય દરિયા કિનારે કચ્છ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બીચના વિકાસ અને પ્રવાસીઓને આકર્ષવા માટે ભાતીગઢ સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ માંડવી મુંદ્રા પ્રાંત અધિકારી ચેતનભાઈ મિસળ, માંડવી મામલતદાર માધુભાઈ પ્રજાપતિ, હેતલબેન સોનેજી, કીર્તિભાઈ ગોર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકારશ્રીના યુવા સાંસ્કૃતિક વિભાગ, રમતગમત વિભાગ તથા કચ્છ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આજે માંડવી બીચ પર જે લોક ડાયરો અને સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કર્યું હતું એનો મુખ્ય હેતુ માંડવી બીચનો વિકાસ થાય, એની લોકચાહના વધે તથા માંડવી બીચ પર આગામી જે આયોજન છે તે બાબતે અહીંયા વધારે ને વધારે પર્યટકો આવે અને ગુજરાત અને ભારતની અંદર માંડવી બીચનો વિકાસ થાય તે એમનો મુખ્ય હેતુ હતો. પ્રોગ્રામની અંદર અમે સાંસ્કૃતિક કાર્યક્રમો તથા લોક ડાયરો મુખ્ય અમારું આયોજન હતું, ઉદ્દેશ હતો, અને લોક ભાગીદારી તથા સ્વયંભૂ એક લોકોનો મેળો અહીંયા ઉમટ્યો હતો. તમે જોઈ રહ્યા હતા ત્યારે જ્યારે પ્રોગ્રામ ચાલુ હતો ત્યારે આજુબાજુમાંથી પુષ્કળ પર્યટકો જે ગુજરાતના અને ભારતના અલગ અલગ ક્ષેત્રોમાંથી આવી રહ્યા છે તેમણે બહુ જ સારો પ્રતિસાદ આપ્યો અને બધાએ જ ખૂબ જ આવકાર્યો. સર, રમતગમત અને યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છના સંયોગથી જે ગુજરાતના 12 સ્થળો ઉપર અલગ અલગ જગ્યાએ જે પર્યટન પર્વનું ઉજવણી કરવામાં આવી એ સંદર્ભે કચ્છના માંડવી બીચ ખાતે આજે આપણે પર્યટન પર્વ સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે નિહાળ્યું. તેની અંદર ગુજરાતના નામાંકિત કલાકારો આપણે નિલેશભાઈ ગઢવી, અભિતાબેન પટેલ, રાજેશભાઈ ગઢવી, પિયુષ મહારાજ અને હિંમતદાન ગઢવીનો આપણે લોકડાયરો, તેમજ કચ્છના જે બહુ જાણકાર કલાકારો છે એના દ્વારા કચ્છની સંસ્કૃતિ પ્રસ્તુતિ થાય એવા એના લોકનૃત્ય, અહીંયાનો કચ્છી ગરબો અને જે કલાકારો આવે ત્યારે એમનું કઈ રીતે સ્વાગત કરાય અને એ રીતે અહીંયાના પર્યટકો એની જાણે એ રીતે એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેથી જ આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ અને લોક સંસ્કૃતિની ઉજાગર કરતો પર્યટન કરવું જોઈએ. આપણે અહીંયાના માંડવીના પદાધિકારીઓમાં એમએલએ સાહેબ, નગરપાલિકાના પ્રમુખશ્રી, પછી તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તેમજ વિવિધ બીજા પદાધિકારીઓ, તેમજ પક્ષના હોદ્દેદારો અને માંડવીના પ્રાંત અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, તેમજ બીજા વહીવટીતંત્રના અધિકારીઓ પણ પધારેલા હતા. માંડવી ફરવાતા પ્રવાસીઓ માટે એટલો સંદેશ આપીશ કે તેઓ આમ આખા રાજ્યની અંદર બધા બીજે ઉપર જાય છે એ જ રીતે આપણા માંડવીના ઉપર આવે અને આખા વિશ્વના ફલક ઉપર આની ઓળખ પ્રસ્તુત કરે.